slides. जय राधा माधव हरे कृष्ण प्रभु जी। जय राधा माधव कुंज बिहार। यशोदानंदन तीरावन चारे यमुना तीरा। प्रथम स्कंद तृतीय अध्याय અને 21મો શ્લોક છે। આજે આપણે જાણ્યું કે નૈમિષારણ્યના ઋષિઓ જે છે સૂત ગોસ્વામી મહારાજને પૂછે છે કે ભગવાનના લીલા અવતારો વિશે કહો। 6 પ્રશ્નોમાંનો આ એક પ્રશ્ન છે અને એટલા માટે ભગવાન જે છે લીલા અવતારો હવે સમજાવી રહ્યા છે। બહુ જ અદ્ભુત રોચક અવતારો છે ભગવાનના અને એ લીલા અવતાર આપણા માટે એમ કહેવાય કે ટચ સ્ટોન જેવા છે, પારસમણી જેવા। આપણે જેમ જેમ એમના લીલા અવતારો વિશે જાણીએ, સાંભળીએ, એને હૃદયમાં ઉતારીએ, એમ એમ આપણામાં ભગવાન દિવ્યત્વ પ્રગટાવે અને આપણે વધુને વધુ એમના સંદેશને ગ્રહણ કરવા માટે લાયક બની શકીએ અને આપણી આધ્યાત્મિક પ્રગતિ છે એ લિપ્સ એન્ડ બાઉન્ડ્સ, કૂદકે ને ભૂસકે આગળ વધે। તતઃ સપ્તદશે જાતઃ सत्यवत्यां पराशरात् चक्रे वेदतरुः शाखा पुंसो अल्पमेधसः दृष्ट्वा पुंसो अल्पमेधसः अतः सप्तदशे जातः सत्यवत्यां पराशरात् चक्रे वेदतरुः शाखा पुंसो अल्पमेधसः अतः सप्तदशे जातः सत्यवत्यां पराशरात् चक्रे वेदतरुः शाखा पुंसो अल्पमेधसः तो 4 જગ્યાએ અહીંયા આગળ હ લગાડવો પડે છે। તતઃ, જાતઃ, તરોહ, વેદસઃ। બરાબર ને? યાદ રાખીને લીડ કરવાનું છે। ચાલો પ્રભુજી। ततः सप्तदशे जातः सत्यव्रत्यां पराशरात् चक्रे वेदतरो शाखा दृष्ट्वा पुंसो अल्पमेघसः ततः सप्तदशे जातः सत्यवत्यां पराशरात् चक्रे वेदतरोः शाखा दृष्ट्वा पुंसो अल्पमेघसः ततः सप्तदशे जातः
ततः सप्तदशे जातः सत्यवत्यां पराशरात् सत्यवत्यां पराशरात् चक्रे वेदतरोः शाखा चक्रे वेदतरोः शाखाः दृष्ट्वा पुंसो अल्पमेधसः दृष्ट्वा पुंसो ततः सप्तदशे जातः सप्तदशे जातः सत्यवत्यां पराशरात् सत्यवत्यां पराशरात् चक्रे वेदतरोः शाखा चक्रे वेदतरोः शाखा दृष्ट्वा पुंसो अल्पमेघसः दृष्ट्वा પુંસો મેઘ અલ્પસઃ તો લીડ કરતા હોય ને એને ગાવું જોઈએ, ગાવાનો પ્રયત્ન કરવો જોઈએ કે then બાકી બધા પાછળ सप्तदशे जातः તતઃ सप्तदशे जातः બોલો બોલો આગળ. અરે, प्रभु जी बोलूं? હા બોલો. ततः सप्तदशे जातः તતઃ સપ્તદશે જાતઃ सत्यवत्यां पराशरात् સત્યવત્યાં પરાશરાत् चक्रे वेदतरोः शाखा चक्रे वेदतरोः शाखा दृष्ट्वा पुंसो अल्पमेघसः मेघसः હેલો માતાજી. ततः सप्तदशे जातः તતઃ સપ્તદશે જાતઃ सत्यवत्यां पराशरात् પરાશરાत् चक्रे वेदतरोः शाखा पुंसो अल्पमेघसः પુંસો અલ્પમેધસઃ ततः सप्तदशे जातः તતઃ સપ્તદશે જાતઃ सत्यवत्यां पराशरात् પરાશરાत् चक्रे वेदतरोः शाखा ચક્રે વેદતરોः શાખા दृष्ट्वा पुंसो अल्पमेघसः દૃष्ट्वा પુંસો અલ્પમેધસः ततः सप्तदशे जातः સપ્તદશે જાતઃ सत्यवत्यां पराशरात् સત્યવત્યાં પરાશરાत् चक्रे वेदतरोः शाखा चक्रे वेदतरोः शाखा दृष्ट्वा पुंसोऽल्पमेघसः दृष्ट्वा पुंसो अल्पमेघसः બસ, ધન્યવાદ. એક ગાવાની ગાઈડલાઈન થોડી વારે ઘડીએ કહેતા રહેવી પડે કે દાખલા તરીકે પહેલા લીના માતાજી ગાતા હતા, સાથે બીજા માતાજી પણ ગાતા હતા, એટલે વી હેવ ટુ સી ને એક પહેલું લાઈન બોલે એટલે ખ્યાલ આવી જાય, પહેલું બીજું, પછી દેન યુ હેવ ટુ કીપ લો એને, પછી તમે લીડ કરતા હો તો આજુબાજુનો અવાજ ડિસ્ટર્બન્સ ના હોય, ત્રીજું કે તમે ગાવાનો પ્રયત્ન કરો, કારણ કે પાછળ તમારી પાછળ આટલા બધા લોકો ગાઈ રહ્યા છે ને, એટલે તમારે ઉદાહરણ પ્રસ્તુત કરવાનું છે. તે દૈવે તરોજના યજ્ઞ આચરતી શ્રેષ્ઠ, એટલે પ્રયત્ન કરવાથી થાય છે બધું. ને ભાગવતમના શબ્દો અત્યંત શક્તિશાળી છે, ઇટ સો પાવરફુલ, સો પાવરફુલ. આપણે પ્રયત્ન કરીએ તો ચોક્કસ ચોક્કસ ભગવાન છે સાક્ષાત આ શબ્દોમાં, એટલે ઇટ હેલ્પ
ખાલી આપણું હેજિટેશન હોય કે મેં તો ગાતો નથી, હજી સુધી મેં ગાયું નથી, હું કેવી રીતે ગાઉં. ભલે ને ગમે તેવો પેલું નથી કીધું મુકમ કરોતી વાચાલમ પંગુમ લંઘયતે ગ્રીમ યત કૃપાતમ હમ વંદે પરમાનંદમ માધવમ. બોબડાને બોલતો કરી દે, લંગડાને પર્વત ઓળંગી દે. એવી ભગવાનની કૃપા છે. એટલે રાઈટ નષ્ટ પ્રાય સ્વભદ્રેશ, ચોક્કસ અભદ્ર દૂર થાય છે. અનેક આપણા બધાના જીવનનો અનુભવ છે. રાઈટ. ચાલો હવે આપણે 17મો અવતાર વિશે કીધું છે. એટલે સિક્વન્સમાં 17મો છે. ભગવાનના અનેક અવતાર છે, પણ આપણને જે સિક્વન્સમાં કહી રહ્યા છે એમાં 17મો છે. તત ત્યાર પછી, સપ્તદશે 17મા અવતારમાં, જાતઃ જન્મ્યા, સત્યવત્યામ સત્યવતીની કુખે, પરાશરાત પરાશર મુનિથી, ચક્રે તૈયાર થયા, વેદાતરો વેદોરૂપી કલ્પતરુની, શાખા ડાળીઓ, દૃષ્ટવા જોઈને, પુંસામ લોકો, અલ્પમેધ સામ અલ્પબુદ્ધિવાળા. અનુવાદ. ત્યાર પછી પરમેશ્વરના 17મા અવતારમાં પરાશર મુનિથી સત્યવતીના પેટે શ્રી વ્યાસદેવ અવતર્યા. તેમણે લોકો અલ્પબુદ્ધિ વાળા છે એમ જાણીને એક વેદનું અનેક શાખાઓ તથા ઉપશાખાઓમાં વિભાજન કર્યું. ભૂમિકા પટેલજી છે, હરે કૃષ્ણ. હું એ રીતે યાદ રાખું છું કે જેને પહેલા હેન્ડ રેઝ કર્યો હોય પણ એમને વાંચવા ના મળ્યું હોય, એટલે એ રીતે સિક્વન્સમાં પ્રયત્ન કરું છું કે વી કેન ગીવ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમે વાંચી શકો છો. ભાવાર્થ. અસલમાં વેદ એક છે, પરંતુ શ્રી વ્યાસદેવે તે એક વેદના સામવેદ, યજુર્વેદ, ઋગ્વેદ અને અથર્વવેદ એવા 4 ભાગ પાડ્યા, અને ત્યાર પછી પણ તેમનું વિશેષ સ્પષ્ટીકરણ પુરાણો અને મહાભારત જેવી વિવિધ શાખાઓમાં કરવામાં આવ્યું. સામાન્ય લોકો માટે વેદની ભાષા અને વિષય ખૂબ અઘરા છે. તે અતિશય બુદ્ધિશાળી અને આત્મજ્ઞાની બ્રાહ્મણોને જ સમજાય છે, પણ આ વર્તમાન કલયુગ અજ્ઞાની લોકોથી ભરેલો છે. બ્રાહ્મણ પિતાના સંતાનો પણ શૂદ્રો કે સ્ત્રીઓ કરતા સારા નથી હોતા. દ્વિજ લોકો એટલે કે બ્રાહ્મણો, ક્ષત્રિયો અને વૈશ્યોએ સાંસ્કૃતિક શુદ્ધિની સંસ્કાર વિધિ કરવાની હોય છે, પરંતુ વર્તમાન યુગના દુષ્ટ પ્રભાવને લીધે બ્રાહ્મણો અને બીજા ઉચ્ચ વર્ણના કહેવાતા કુટુંબીઓ હવે ઊંચા સંસ્કારો વાળા રહ્યા નથી. એમને દ્વિજ બંધુ કહે છે, પણ આ દ્વિજ બંધુઓને શૂદ્રો અને સ્ત્રીઓના વર્ગમાં મૂકવામાં આવ્યા છે. દ્વિજ બંધુઓ, શૂદ્રો અને સ્ત્રીઓ જેવા અલ્પમતી લોકો માટે શ્રી વ્યાસદેવે જુદી જુદી શાખા અને ઉપશાખાઓમાં વેદોનું વિભાજન કર્યું. શિલા પ્રભુપાદ કી જય. જય. ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. અહીંયા આગળ ભગવાનના અવતારનું વર્ણન છે, જે સૌથી વધારે દયાળુ આપણા માટે અત્યારે છે. કેમ? તો આપણે એમને રચેલા ભાગવત પુરાણની ચર્ચા કરી રહ્યા છીએ. તો આપણા બધા માટે એમને કેટલી અનુકંપા છે વિચારી શકો છો. એમને ખબર હતી કે કલિયુગના માણસો કેવા હશે. અલ્પમેધ સામ એટલે અલ્પ એટલે ઓછી, અને મેધા એટલે બુદ્ધિ, ઇન્ટેલિજન્સ. બરાબર. પહેલા તો એવું હતું, કેમ મને અલ્પ બુદ્ધિનો કીધો છે? હું તો કઈ અલ્પ બુદ્ધિનો નથી. એવું બધાને લાગે ને, મારામાં તો બહુ બુદ્ધિ છે, કેટલું બધું દિમાગ લડાવું છું, તમને ક્યાં ખબર છે? ભલભલાને આટી ખવડાવી દઉં. ના, એવું નહીં. અહીંયા આગળ જે કહેવામાં આવે છે એમાં એવું કહેવામાં આવે છે કે આપણે ભગવાનના સંદેશને સમજવા માટે, અથવા ભગવાન છે, ભગવાનનું ધામ છે, ત્યાં જવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. એવું કાંઈ આપણે સમજતા નથી, એટલા માટે અલ્પમેધ સામ કહ્યા છે. રાઈટ. આપણે આગળ પણ કલિયુગના મનુષ્ય વિશેનું વર્ણન આવતું હતું ને, એમાં આવ્યું હતું કે મંદાસુ મંદ મતયો મંદ ભાગ્યા,
પહેલા જ અધ્યાયમાં આપણે જોયું હતું. એટલે મંદ છીએ, મંદ ભાગ્યવાળા છીએ. મંદ ભાગ્ય એટલે કે જેમાં કમનસીબ કે આપણને ભગવાનના ભક્તોનો સત્સંગ ના મળે, આપણને ભાગવતમ ભગવદ્ ગીતાનો સત્સંગ ના મળે તો કમનસીબી કહેવાય છે. આપણે આપણા બાળકોને, આપણી સાથે જે બીજા મિત્રો હોય, આપણા સગા સંબંધીઓ હોય, આપણે જેનું પણ હિત ઈચ્છતા હોઈએ એને આપણે આ સંગ આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો એને સરળ બનાવવા માટે આ ભગવાનનો જે અવતાર છે શ્રીલા વ્યાસદેવનો, એમને આપણને આપણા માટે કાર્ય કર્યું. એમને શું કર્યું તો વેદો પહેલા એક જ વેદ હતા તો એને 4 ભાગમાં વહેંચી નાખ્યા. એટલે જેથી કરીને એને સમજવામાં જેની પણ જેવી પ્રકૃતિ, અથર્વવેદ, સામવેદ, યજુર્વેદ, એ રીતે એને વેચી નાખ્યા, અને ઋગ્વેદ, અને એ રીતે બધા જે છે એને સમજવાનો પ્રયત્ન કરી શકે. પછી આગળ, કારણ કે વેદોની ભાષા તો એમ પણ બહુ જ અઘરી છે, અત્યંત, ભલે ને સંસ્કૃતનો ખાટું વિદ્વાન હોય છતાંય, અને પછી પોતાના મન ઘડંત અર્થો કાઢે બધા. એટલે દેટ વોઝ વેરી વેરી મિસડાયરેક્ટિંગ. એટલે એમને અલગથી પછી એની પાછળ ઉપનિષદો 108 આપ્યા, 18 પુરાણો આપ્યા, મુખ્ય પુરાણ, પછી 18 પુરાણ આપ્યા. આ બધું આપીને એમને પ્રયત્ન કર્યો કે જે આ વેદોનું જ્ઞાન જે છે એ કલિયુગના લોકો સુધી પહોંચે. પહેલા તો એવું હતું કે ગુરુ બોલે અને શિષ્યના મગજમાં પ્રિન્ટ થઈ જાય ખટાક. સૂત ગોસ્વામી મહારાજ અહીંયા આગળ આપણને 18,000 શ્લોકો સંભળાવે. એમને સુખદેવ ગોસ્વામી મહારાજ પાસેથી સાંભળ્યા અને યાદ રહી ગયા, કંઠસ્થ એક જ વારમાં. એટલે આપણને એમ થાય કે આપણી બુદ્ધિ કેમ ઓછી છે. ભાઈ, એ વખતે આટલું બધું સાંભળીને યાદ રાખી લેતા હતા, રાઈટ? લખવાની જરૂર જ નથી. પણ પછી ભગવાન પોતે વ્યાસદેવ રૂપે આવ્યા, એમને લાગ્યું કે કળિયુગના લોકોને યાદ નહીં રહે, બરાબર ને? એટલા માટે એમને લખ્યા, બધા લખીને તૈયાર રાખ્યા અને વિભાજન કરીને બહુ સરસ આપણને આપ્યું. એમના જન્મ વિશેની ઘટના આગળ ભાગવતમની ચર્ચામાં આપણે કરી ચૂક્યા છીએ. પહેલા અધ્યાયમાં પરાશર મુનિ ને સત્યવતી માતાજીની કુખે એમનો જન્મ થયો, અને એમના જે પ્રદાન જે છે એ બહુ જ ઊંચા પ્રદાન છે. એટલે એમ કહી શકાય કે આપણા બધા માટે, દુખતા માટે તાણા સમાન એમને આ વ્યવસ્થા કરી આપી આપણને. નહીં તો ઇટ વોઝ વેરી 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 ડિફિકલ્ટ. બીજું કે વેદોના વિષયમાં સમજવા માટે સત્વગુણનું અત્યંત વધારે પ્રાધાન્ય હોવું જરૂરી છે, જે અત્યારે બિલકુલ નથી. અત્યારે આપણે મોટા ભાગમાં આપણામાં રજોગુણ હાવી હોય અને તમોગુણ હોય, એટલે ઇટ ઇઝ વેરી વેરી ડિફિકલ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ. પણ આજના સમયમાં તો ઘણા બધા લોકો જે છે એ જન્મથી પોતાને બહુ સારા કુલના હોવાનો બહુ બધો ગર્વ રાખે, પણ ખરેખર એવા ગુણો છે એમનામાં એટલું બધું એવું ના હોય તો એ લોકો સમજી શકતા નથી વેદોની ભાષા. અને શુદ્ધિકરણની જે પ્રક્રિયા જે છે, જે અહીંયા આગળ પ્રભુપાદે ટચ કરી છે, 16 સંસ્કાર કહે છે, રાઈટ? 16 સંસ્કારો, એની પણ આપણે આગળ ચર્ચા કરી છે. ગર્ભાધાન સંસ્કારથી લઈ અને અંતિમ સંસ્કાર સુધીના 16 સંસ્કાર. આ બધા સંસ્કાર જે છે એ પવિત્રીકરણ માટે છે, રાઈટ? અને એ સંસ્કારોમાંથી જે પસાર થાય એ જે છે એને સુસંસ્કૃત કહી શકાય. નહીં તો એક સરસ શબ્દ અહીંયા આગળ વાપર્યો છે, દ્વિજબંધુ. દ્વિજબંધુ બહુ જ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. અને આગળ જયારે આપણે પ્રથમ સ્કંદમાં જ આપણે આગળ જોશું, અશ્વત્થામાને પકડીને લઈને આવે છે અર્જુન, અને દ્રૌપદી પાસે લાવે છે અને કહે છે કે આને હવે પ્રાણદંડ આપીએ. એણે આપણા 5 છોકરાઓને મારી નાખ્યા છે. 5 પાંડવોના 5 છોકરા હતા, એમને પાંડવ સમજીને એમને મારી નાખ્યા. તો કે એને આપણે પ્રાણદંડ આપીએ. એટલે દ્રૌપદી જે છે એક માં છે, એટલે કે હું કૃપિના હૃદયની વેદના સમજુ છું. અને આ દ્વિજબંધુ છે અશ્વત્થામા. દ્વિજબંધુ એટલે શું કે બ્રાહ્મણના કુલે જન્મ્યો પણ છતાં એનામાં બ્રાહ્મણના ગુણો છે નહીં. એવી રીતે દાખલા તરીકે કોઈ મોટા કોર્ટના મેજિસ્ટ્રેટ હોય અને મેજિસ્ટ્રેટનો છોકરો જે છે એ મેજિસ્ટ્રેટના રૂઆબ દાખવે અને મેજિસ્ટ્રેટની ખુરશી ઉપર બેસી જાય તો કોઈ એને ન્યાય આપવા દે? ના આપવા દે, રાઈટ? કોઈ મોટા ડોક્ટર હોય, એનો છોકરો હોય અને એ ભણ્યા ગણ્યા વગર, કોલેજમાં ગયા વગર એના પિતાનું દવાખાનું કે હોસ્પિટલ જે કાંઈ પણ સંભાળવા બેસે તો કોઈ બેસવા દે? ના બેસવા દે. તો એ રીતે એ બધાને દ્વિજબંધુ, જેવી રીતે દ્વિજબંધુ કીધા છે, ડોક્ટર બંધુ કે જજ બંધુ, એવી રીતે બંધુ શબ્દ આપણને એમ લાગે કે ના સારો શબ્દ છે ભાઈ, પણ એકચ્યુઅલી વેદોના સંસ્કૃતના સિદ્ધાંતમાં જોવા જાઓ તો દેટ મીન્સ કે એનામાં એ ગુણો નથી. ભલે એ જન્મથી એ એવા પરિવારમાં જન્મ છે કે એનામાં આ ગુણો હોવા જોઈએ, સ્વાભાવિક રીતે હોવા જોઈએ, પણ હોતા નથી. એટલે અહીંયા આગળ પ્રભુપાદ જે છે એ વ્યાખ્યા કરે છે
કે એવા લોકો જે છે કે જે પોતાને બહુ જ ગર્વશાળી માને અને એમ માને કે અમારો તો જન્મ બહુ સારો થયો છે. આજકાલના ઘણા બધા વિધિ કરાવવા આવે કે ઘણા બધા આવે, ખૂબ વ્યસન કરતા હોય, રાઈટ, અને જીવન જ એમનું એવું હોય તો પ્રભુપાદ કહે છે કે એમની ગણના શૂદ્રો અને સ્ત્રીઓથી પણ નીચી કરવામાં આવે છે, રાઈટ, અથવા એમના જેવી કરવામાં આવે છે. એટલે મહર્ષિ વેદવ્યાસને ખબર હતી કે ભવિષ્યમાં જે જનતા છે આવી જશે, એમને માત્ર દ્વિજબંધુ હશે, જન્મે ભલે પોતાને મહાન માને પણ એ લોકો સાચી પ્રેક્ટિસ, તપશ્ચર્યા, સત્વગુણની પ્રેક્ટિસ નહીં કરતા હોય. એટલે એમના માટે થઈને એમને આ વેદોને 4 ભાગમાં વહેંચ્યા, એના પુરાણો કર્યા અને એના પછી ઉપનિષદો આપ્યા અને આ બધું એમને કાર્ય કર્યું. અને છેલ્લે બધાના ફળરૂપ એમને ભાગવત મહાપુરાણ આપ્યું. બધું જ રચના કર્યા પછી પણ આગળ આવશે આપણને કે અલ્ટિમેટલી શું, તો કે અલ્ટિમેટલી શ્રીમદ ભાગવતમ, કે જેથી કરીને એટલીસ્ટ આ કરશે, કારણ કે આ ભગવાનનો સાક્ષાત શબ્દ અવતાર છે. આના ચર્ચાથી, આના સાંભળવાથી, આના વાંચવાથી ચોક્કસ એમને ચેતનાનું ઉદ્ધવીકરણ થશે. સો મહર્ષિ વેદવ્યાસના ચરણોમાં આપણે પ્રણામ કરીએ અને હવે આગળનો બહુ સરસ આપણા બધાના પ્રિય શ્રી શ્રી રામ ભગવાન કી જય. પ્રથમ સ્કંદ 3ય અધ્યાય 22મો શ્લોક છે. ભગવાન શ્રી રામના અવતાર વિશેનો શ્લોક છે અને આપણે બધા એનું પઠન કરીશું. નરદેવત્વમાપન્નઃ સુરકાર્ય ચિકીર્ષયા સમુદ્ર નિગ્રહાદીની ચક્રે વીર્યાન્યતઃ પરમ નરદેવત્વમાપન્નઃ કાર્ય ચિકીર્ષયા સમુદ્ર નિગ્રહાદીની ચક્રે વીર્યાન્યતઃ પરમ નરદેવત્વમાપન્નઃ કાર્ય ચિકીર્ષયા નિગ્રહાદીની વીર્યાન્યતઃ પરમ આગળના શ્લોકમાં લીડિંગ ના કર્યું હોય એવા લોકો આમાં લાભ લે એવી મારી પ્રાર્થના છે. યસ પ્રભુજી. નરદેવત્વમાપન્નઃ શૂરકાર્ય ચિકીર્ષયા સમુદ્ર નિગ્રહાદીની ચક્રે વીર્યાન્યતઃ પરમ નરદેવત્વમાપન્નઃ સુરકાર્ય ચિકીર્ષયા સમુદ્ર નિગ્રહાદીની ચક્રે વીર્યાન્યતઃ પરમ આવતે માતાજીએ તરત લીધું એટલે હવે આપણે એક નેક્સ્ટ પર આગળ જશું, રાઈટ. બહુ જ આપણા બધાનો જેને કહેવાય કે જાણીતો અવતાર, અને આપણે બધા જેને ખૂબ જ નજીકથી ઓળખીએ છીએ, આપણા પોતાના માનીએ છીએ એવો અવતાર છે, બરાબર ને.
નર માનવ નર માનવ દેવત્વમ દેવત્વને દેવત્વને આપન્ન નું રૂપ ધારણ કરીને આપન્ન રૂપ ધારણ કરીને સુર દેવતાઓ દેવતાઓ કાર્ય કાર્યો કાર્યો દયા કરવા માટે સમુદ્ર હિન્દી મહાસાગર સમુદ્ર હિન્દી મહાસાગર નિગ્રહ આદિની કાબુમાં લઈને વશ કરીને નિગ્રહ આદિની ચક્રે કર્યું ચક્રે કરી પિયાણી અતિ માનુષી વીરતા પ્રિયાણી અતિમાનુષી વીરતા અત પરમ તે પછી પછી 18મા અવતારમાં ભગવાન રાજા રામ તરીકે પ્રગટ થયા. દેવતાઓને પ્રસન્ન કરે એવું કાર્ય કરવા માટે હિન્દ મહાસાગરને વશ કરીને સમુદ્રને પેલે પાર રહેતા અસુર રાજા રાવણને મારીને તેમણે અતિ માનવી પરાક્રમનું દર્શન કરાવ્યું. ભાવાર્થ વાંચવાનો છે. કોણે નથી વાંચ્યો અત્યાર સુધી? જે ના વાંચ્યો હોય એવી વ્યક્તિ જે છે લાભ લે તો સારું છે. કોણે નથી વાંચ્યો? મિશ્રી. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. ઓકે. જિગ્નેશજી અગર યાદ હાથ ઊંચો કર્યો હતો રાઈટ લાસ્ટ ટાઈમ. ચાલો જિગ્નેશજી વાંચો. ભવાતભાઈ ઋષિ ભક્તિ વેદાંત પ્રભુપાદ કી જય. પરમેશ્વર શ્રીરામે મનુષ્ય રૂપનું ધારણ કર્યું અને દેવતાઓને અથવા જગતની વ્યવસ્થા ટકાવી રાખનાર શાસકોને પ્રસન્ન કરે એવું કાર્ય કરવા માટે તેઓ પૃથ્વી પર પ્રગટ થયા. ભગવાને નિર્માણ કરેલી વ્યવસ્થાને ઉથાપવાની બંડખોર ભાવનાથી પદાર્થ વિજ્ઞાન અને બીજી પ્રવૃત્તિઓની મદદથી વિકસતી ભૌતિક સંસ્કૃતિને લીધે કેટલીક વાર રાવણ, હિરણ્યકશિપુ તથા બીજા મહાન અસુરો અને દૈત્યો ખૂબ વિખ્યાત બને છે. દાખલા તરીકે ભૌતિક સાધનોની મદદ વડે ઉડીને બીજા ગ્રહો પર જવાના પ્રયાસો સ્થાપિત વ્યવસ્થાને પડકારવા સમાન છે. દરેકે દરેક ગ્રહના સંજોગો જુદા જુદા છે અને ભગવાનની સંહિતામાં જણાવેલ અમુક હેતુઓ માટે ત્યાં જુદા જુદા વર્ગના મનુષ્યને વસાવેલા છે. પણ ભૌતિક પ્રગતિમાં ક્ષુલ્લક સફળતાની ખોવાઈ જઈને કેટલીક વાર નાસ્તિક ભૌતિકતાવાદીઓ ભગવાનના અસ્તિત્વને જ પડકારે છે. રાવણ આવા લોકોમાંનો એક હતો અને જરૂરી યોગ્યતાનો વિચાર કર્યા સિવાય ભૌતિક સાધનો વડે તે સામાન્ય લોકોને ઇન્દ્રલોકમાં મોકલવા માંગતો હતો. તે સીધી ઇન્દ્રલોક સુધી એક સીડી બંધાવવા માંગતો હતો કે જેથી તે ભૂમિમાં પ્રવેશ કરવા માટે જરૂરી એવું પુણ્ય કાર્ય કરવાની લોકોને જરૂર ન રહે. ભગવાનની સ્થાપિત કરેલી સૃષ્ટિ વ્યવસ્થાના વિરોધી બીજા કામ કરવા પણ તે ઈચ્છા રાખતો હતો. તેણે પરમેશ્વર શ્રી રામની સત્તાને સુદ્ધા પડકારી અને તેમના પત્ની સીતાજીનું અપહરણ કરી ગયો. અલબત્ત દેવતાઓની મરજી પ્રમાણે અને તેમની પ્રાર્થના સાંભળીને શ્રીરામ આ નાસ્તિકનો સંહાર કરવા માટે આવ્યા. તેણે રાવણનો પડકાર ઝીલી લીધો. આ બધી લીલા રામાયણનું વિષય વસ્તુ છે. ભગવાન રામચંદ્ર પરમેશ્વર હતા, તેથી તેમને એવા અતિમાનુષિક કાર્યો કરી બતાવ્યા છે કે જેણે ખૂબ ભૌતિક વિકાસ કર્યો હતો તેવા રાવણ સહિત કોઈ મનુષ્ય કરી શકે નહીં. ભગવાન રામચંદ્રજીએ હિન્દી મહાસાગર ઉપર તરતા પથ્થરોથી એક રાજમાર્ગ તૈયાર કર્યો. આધુનિક વૈજ્ઞાનિકોએ વજન વિહીનતા ક્ષેત્રમાં સંશોધન કર્યું છે, છતાં કોઈ પણ તથા બધી જગ્યાએ વજન વિહીનતા નિપજાવવાનું શક્ય બન્યું નથી, કારણ કે વજન વિહીનતા એ માત્ર ભગવાનનું કાર્ય છે, જેના વડે તેઓ હવામાં વિરાટ કદના ગ્રહોને પણ તરતા રાખી શકે છે. તેથી આ ધરતી ઉપર પણ તેમણે વજન રહિત પથ્થરો બનાવ્યા અને કોઈ ટેકો આપનાર થાંભલા સિવાય સમુદ્ર ઉપર પથ્થરનો સેતુ તૈયાર કર્યો. તે ભગવાનની શક્તિનું પ્રદર્શન છે. શ્રી પ્રભુપાદ કી જય. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્યદેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર.
તો રામ ભગવાનના અવતારનું અહીંયા આગળ સુંદર વર્ણન છે. અને આપણે બધા જ આ ભગવાનના પરાક્રમ વિશે જાણીએ છીએ. અહીંયા જે ફોટામાં તમને દર્શન થાય છે, ખાસ આ બધા ચિત્રો જે છે એ ભગવાનના અનન્ય ભક્તોના હાથે દોરાયેલા છે. ઇસ્કોનના પ્રભુપાદના ડિસાઇપલ્સ, એટલે ખાસ એ અહીંયા જોવા અને એમના દર્શન કરવા જરૂરી છે. ભક્ત જ્યારે બનાવે છે ચિત્ર ત્યારે એની ભાવના એમાં ભળે છે, એનો પ્રેમ, એની શ્રદ્ધા, એની ભક્તિ એમાં પડે છે. માટે આપણને અત્યંત કલ્યાણકારી હોય છે. તો શ્રીરામ ભગવાનની અહીંયા આગળ વાત છે. એમના વિશે કોણ નથી જાણતું? એમના વિશે બધા જાણે છે, રાઈટ? કોઈ નવી વાત નથી. પણ રાવણનું પણ અહીંયા આગળ વર્ણન કરવામાં આવ્યું છે કે મોટા ભાગના આપણા બધા લોકો જે છે, આપણા બધા એટલા માટે કહેવું પડે કે ઘણા આપણે વાત કરીએ છીએ એમ 99% લોકો ભગવાનમાં માને નહીં, કે ના ભાઈ અમે તો ભગવાનમાં નથી માનતા, રાઈટ? આપણે અહીંયા આગળ કદાચ એવો સમાજ છે, આપણે પુણ્ય ભૂમિમાં જન્મ લીધો છે, નસીબદાર છીએ કે આપણા બધામાં થોડી થોડી શ્રદ્ધા હોય છે. બાકી તો બહાર તમે નીકળો તો હવે લગભગ જે કોઈ પણ વેસ્ટર્ન એજ્યુકેશન સિસ્ટમમાંથી પાસ થયું એની શ્રદ્ધાનો છેદ ઉડાડી નાખવામાં આવ્યો. સો ડોન્ટ રિયલાઇઝ. પ્રભુપાદ કહે છે કે આવા લોકો જે છે કે જેમને ખરેખર વિશ્વાસ નથી કે ભગવાન છે, એવા લોકોને નાસ્તિક કીધા છે, અને એવા લોકોને રાવણ સાથે સરખાવ્યા છે પ્રભુપાદે અહીંયા. એટલે એનામાં બધા જ ગુણો હોય, સારા સારા દાન કરતો હોય, એને કોઈ દિવસ ખોટું ના કરતો હોય, અને બધી જ રીતે જેને કહેવાય સ્ટ્રેટ ફોરવર્ડ હોય, છતાંય જો એનામાં ભગવાનના વિશે શ્રદ્ધા ના હોય તો પ્રભુપાદ એને નાસ્તિક તરીકે વર્ણવે છે. અને એ જેને કહેવાય કે અધમ કક્ષા છે એવું પ્રભુપાદ કહે છે. અને એવા રાવણે શું કર્યું હતું તો કે સ્વર્ગમાં જવાની સીડી બનાવવાનો પ્રયત્ન કરતો હતો કે કોઈ પુણ્ય કરે તો સ્વર્ગે જાય, બરાબર ને? બહુ બધા પુણ્ય કરે તો એને સ્વર્ગ જવા મળે અને ત્યાં આગળ અનેક વર્ષો સુધી ભોગ ભોગવે. પણ રાવણને એવું થયું કે આ બધા નિયમો ના જોઈએ. આ કેમ નિયમો? એમ કેમ કે એની લાયકાત શું કામ? એક સીડી જ બનાવી દઉં કે જે કોઈ પણ સીડી ચડી જાય એ પહોંચી જાય. સો એને ભગવાનના નીતિ નિયમો, કુદરતના કાયદાઓ સામે બહુ જ નફરત હતી. જ્યાં પણ કાયદો જોવે ત્યાં આગળ એને તોડવાનો પ્રયત્ન કરે. એ ખૂબ શક્તિશાળી હતો. એટલે ભગવાન જે છે એ એના નાશ માટે આવે છે અને એની લીલાઓ કરે છે. અને તમે અહીંયા જોઈ શકો છો સમુદ્ર ઉપર આખો બ્રિજ બાંધ્યો છે. તમે વિચારો કે સમુદ્ર ઉપર એક દેશથી બીજા દેશની વચ્ચે હજી આજે પણ અજુગતું લાગે છે લોકોને, રાઈટ? અને એ પણ કેવો બ્રિજ છે? એ બ્રિજમાં એકે થાંભલા નથી નીચે, સપોર્ટના થાંભલા વગરનો. અત્યારે આપણે મોટામાં મોટું કન્સ્ટ્રક્શન બિલ્ડિંગનું કરીએ ને તો બી મેક્સિમમ લેન્થ હોય કે અનસપોર્ટેડ લેન્થ કેટલી હોય? જે કોઈ પણ અહીંયા સિવિલ એન્જિનિયર હશે અથવા તો થોડું ઘણું સિવિલ એન્જિનિયરિંગ વિશે જાણતા હોય તેમને ખ્યાલ હશે કે મે બી આઈ ડોન્ટ નો, પણ ફ્યુ મીટર્સ ઓનલી, થોડાક મીટર, મે બી 14-15 મીટર, વોટ એવર. કોઈને ખ્યાલ હોય તો લખજો ચેટ બોક્સમાં કે એનાથી વધારે અનસપોર્ટેડ લેન્થ ના રાખી શકાય, રાઈટ? એટલે થાંભલો મૂકવો જ પડે. એટલે જેને કોઈ મોટો પેલો એ બંધાવો હોય મંડપ, તો એને વચ્ચે સપોર્ટ મૂકવા પડે. પણ ભગવાને અહીંથી છેક શ્રીલંકા સુધીનો, ભારતથી શ્રીલંકા સુધીનો પુલ બનાવ્યો અને એમાં એકે થાંભલો નહીં વચ્ચે. આ કહેવાય ને, એટલે પેલી ભાર વિહીનતા જેને કહેવાય એ હજી સુધી પણ આપણું સાયન્સ શોધી શક્યું નથી. એ ભાર વિહીનતા ભગવાને એમની એક સામાન્ય કળામાંનો એક ભાગ છે. અને અહીંયા આગળ દેખાય છે જો હનુમાનજી બેસીને લખી રહ્યા છે રામ, અને રામ લખેલા પથ્થર મૂકીને દરિયામાં નાખે છે અને પથરા તરે છે ને એનાથી આખો પુલ બનાવે છે વાનરો. અને ભગવાનને શું જરૂર હતી આવો પુલ બનાવવાની, વાનરોને લઈ જવાની? ભગવાનને જરૂર નથી એ બધી. ભગવાન જે છે એ મોકો આપે છે સેવાનો. વાનરોને જે આ કામ આપ્યું એના દ્વારા આપણને બધાને પ્રેરણા મળી રહી છે કે ભગવાનને તો કશા સપોર્ટની જરૂર નથી, પણ ભગવાન આપણને એ કાર્યમાં જોતરીને આપણું કલ્યાણ કરી રહ્યા છે, રાઈટ? આપણે અહીંયા આગળ દાખલા તરીકે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે ભગવાન આવ્યા અને આપણને બધાને કીધું કે હરે કૃષ્ણ મહામંત્ર જે છે એને જપ કરવાનું વધારે લોકોને કહો, બરાબર? ભગવદ્ ગીતા ભાગવતમના અધ્યયન કરવાનું બધાને કહો, બરાબર? અને એના કારણે તમે જુઓ કેટલા બધા લોકો લાગી પડ્યા છે. આપણે પણ વાત થઈ હતી, લાઈક શ્રીલા પ્રભુપાદના શિષ્ય હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજ, એમના શિષ્ય હિઝ ગ્રેસ નામાનિષ્ઠા પ્રભુ, અને એમના દ્વારા આખું જ આ જે ચાલી નીકળ્યું છે 500-550 લોકો રોજ જે પ્રયત્ન કરી રહ્યા છે, રાઈટ? સવારના 6 વાગે આજે ભગવદ્ ગીતાનો ક્લાસ હતો, અત્યારે 7 વાગે ભાગવતમનો ક્લાસ છે, 8 વાગે પાછો ભગવદ્ ગીતાનો ક્લાસ છે, પાછો 4 વાગે ક્લાસ, પાછો 8 વાગે યુથનો ક્લાસ પ્લસ એડલ્ટ્સનો ક્લાસ, પાછો 9 વાગે કિડ્સનો ક્લાસ. બધા જ જે છે કેમ મહેનત કરી રહ્યા છે કે આ વાંદરા જેવું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અરે વાંદરા જેવું? અમે તો માણસ છીએ. હા, એમના મહાકાર્યમાં, એમના મિશનમાં આપણે કરીએ
તો ચોક્કસ એમની અનુકંપા પ્રાપ્ત થાય, આપણને એમનો અનુગ્રહ, એમનો પ્રેમ પ્રાપ્ત થાય, રાઈટ. એમને કરવું હોય તો એક આંખનું મટકું પટકાવીને કરી શકે છે, પણ છતાંય અર્જુનને કીધું ને, નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચી, માત્ર નિમિત્ત માત્ર બન, બાકી કામ તો હું કરી નાખીશ. એમના હૃદયમાં હું રહેલો જ છું, તું ખાલી એક નિમિત્ત બનીને ભગવદ્ ગીતાનો પ્રચાર કરવાનો પ્રયત્ન કરે, એમાં તું કંઈક સેવા આપ, રાઈટ, કોઈ બીજાને લઈ આવ, એવી રીતે કાંઈ ને કાંઈ કરીને કરવાનું આપણે, અને આપણે ખાલી નિમિત્ત, અને કામ તો થવાનું જ છે, કારણ કે એના હૃદયમાં ભગવાન છે અને એના હૃદયમાં ભગવાનનો પ્રેમ છે. એટલે એ થોડોક દબાઈ ગયો છે, એટલે એની ઉપર જે પેલી ધૂળ નીકળે એટલે ઓટોમેટિકલી અંદરથી પ્રકાશ પ્રગટે, રાઈટ. એટલે આ મહાકાર્ય એમને વાનરો પાસે કરાવ્યું, એ આપણા માટે ચોક્કસ પ્રેરણારૂપ હોવું જોઈએ કે આપણે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અહીંયા આગળ એક નાની ગરોળી દેખાય, પેલી શું કહેવાય, ખિસકોલી દેખાય છે ને, ખિસકોલી પાણીમાં પડે, ભીની થાય, પાછી અહીંયા આગળ સમુદ્રના કિનારે આવે, આળોટે, ને જેટલા પણ કણ હોય એ બધા કણ ચોટી જાય માટીના, હાથમાં બી થોડું કંઈક લેવાય તો લઈ લે કાંકરી જેવું, અને પાછી જાય અને પાછી સમુદ્રમાં ભીની થાય, એટલે કે ત્યાં આગળ પાછી કાંકરીઓ પડી જાય ને. એટલે એ પણ પ્રયત્ન કરે છે. અને વાનરો હશે કે શું ગાંડા વેડા કરે છે કે તારાથી શું થવાનું છે, કે આવડો મોટો પુલ બનાવવાનો છે કે અમે આવડી મોટી શિલા લઈ આવીએ છીએ, તો આટલી કાંકરીઓથી કંઈક કરવાનો પ્રયત્ન કરે છે. ભગવાન રામ કહે છે ના, અહીંયા આવશે. ભગવાન રામ એને પંપાળે છે અને એના કેટલો આશીર્વાદ આપે છે. માત્ર ભારતની ખિસકોલીમાં ઉપર 4 પટ્ટા હોય છે, એવું કહે છે ભગવાન રામના પ્રેમના પટ્ટા છે, રાઈટ. બીજી કોઈ ખિસકોલીઓમાં હોતા નથી. એમના 4 આંગળ જે છે એ આંગળ એના શરીર ઉપર પસવાડે છે, રાઈટ ને. અને એ વખતની બીજી અનેક ઘટનાઓ, દાખલા તરીકે ભગવાન રામ જે છે એ પોતે પથ્થર ઉપાડીને દરિયામાં નાખે છે ને તો પથ્થર ડૂબી જાય છે, રાઈટ. અને વાનરો જે છે એ આ પથ્થર લઈને જાય છે જેની ઉપર રામ લખેલું છે, તરવા મળે છે. એટલે હનુમાનજી કહે છે, પ્રભુ જેનો તમે ત્યાગ કરી દીધો એને કોણ ડૂબતા બચાવે? અને તમારું નામનો સહારો જેને લીધો એ ચોક્કસ તરવાનો છે, રાઈટ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આપણે જેમ જેમ એમનો નામનો સહારો લઈએ આપણે ચોક્કસ તરવાના છીએ. એ અહીંયા આગળ દાખલો આપ્યો છે. શું કામ રામ લખાયેલા પથરા તરાયા, રાઈટ. પ્રભુએ નામનો મહિમા, નામમાં શું પોટેન્સી છે ને એ આપણને કલ્પના પણ નથી, એવું પ્રભુપાદ કહે છે. પ્રભુપાદ કહે છે કે આપણે અત્યારે જે કંઈ પણ નામ કરીએ છીએ મોટે ભાગે નામ અપરાધ, ઓફેન્સિવ ચેન્ટિંગ છે, પણ છતાં એ પણ એટલું મહત્વનું છે, રાઈટ. આગળ આપણે જોઈશું, યદ જીવાગ્રે વર્તતે નામ તુભ્યમ અહો બતો ગરીયસી કરીને દેવહૂતિ માતાજી એનું કહે છે. નામનું એ નામ જબરજસ્ત મહત્વનું છે, રાઈટ. અને શિવજી પણ પાર્વતી માતાને કહેતા હોય છે, રામ રામેતી રામેતી રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તતુલ્યમ રામ નામ વરાનને. વિષ્ણુ સહસ્ત્ર નામ છે એ ઘણા બધા લોકોનું પ્રિય છે અને કોઈને નાના મોટા કરવાની વાત નથી, પણ વિષ્ણુ સહસ્ત્ર નામ એ રામના એક નામ બરાબર છે. અને પ્રભુપાદ આગળ પણ આપણને કહેશે કે 3 રામના નામ બરાબર 1 કૃષ્ણ નામ. એટલે આપણે હરે કૃષ્ણ મહામંત્રમાં જોઈએ તો 4 વખત કૃષ્ણ, 4 વખત રામ, બરાબર, અને 8 વખત હરે આવે છે. એટલે ઇટ્સ સો પોટેન્ટ. તમે જો ઇફ યુ કેન ડુ એઝ પર ધ કમાન્ડ્સ ઓફ આચાર્ય, જે આચાર્યનો આદેશ છે એ પ્રમાણે જો આપણે 16 માળા કરી શકીએ, 1 વર્ષમાં એને 1 કરોડથી વધારે આપણા જપ થતા હોય છે. એટલે ઇટ્સ વેરી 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 પોટેન્ટ, રાઈટ. સો આપણે એ કરવું જ જોઈએ. અને ભગવાન રામ જે છે એ આ દાખલો બેસાડવા માટે આવ્યા છે કે જીવનમાં ક્યારે અન્યાય જે છે એ સહન ન કરવું. ભગવાન રામે જોયું કે સમુદ્ર રસ્તો નથી આપી રહ્યો તો એટલા કોપિત થયા. 3 દિવસ સુધી એમને સમુદ્રને વિનંતી કરી. બધાને એમ થતું હતું કે આ સમુદ્ર કેનો માનવાનો છે, સમુદ્રને પણ એમ કે આ સામાન્ય મનુષ્ય છે એ શું મને કરી લેવાનો. અને ભગવાન ગુસ્સે થાય છે. આખો સમુદ્ર જે છે એ જેને કહેવાય ને કે ઉકળવા મળે છે. લિટરલી આપણે પાણી કેમ ગરમ કરવા મૂક્યું હોય ને એમાંથી પેલા પરપોટા નીકળતા હોય, એવી રીતે આખો સમુદ્ર ઉકળવા મળે છે. તમે વિચારો. પ્રભુપાદ એમના લેક્ચરમાં ઘણીવાર એનો દાખલો આપે છે અને કહે છે કે બધા આખા વિશ્વના માણસો ભેગા થાય તો 1 ગ્લાસ પાણી પણ હોય ને એટલું પણ ના ઉકાળી શકે એમના ગુસ્સાથી, રાઈટ. તો ભગવાનનો ગુસ્સો કેવો કે આખું સમુદ્ર ઉકળવા મળે. એટલે એમના આ અવતાર જે છે એનાથી આપણા જીવનમાં ઘણી બધી પ્રેરણાઓ મળે એવા એમને કાર્ય કરે છે. એમને આ અવતારને મર્યાદા પુરુષોત્તમ અવતાર કહે છે. આ અવતારમાં એમને મર્યાદા રાખી છે અને મર્યાદા રાખીને એમને આપણને બધાને શીખ આપી છે કે આપણે પણ કેવી રીતે મર્યાદા સાથે જીવવું જોઈએ. મર્યાદા એ આપણને સત્વગુણમાં રહેવાનો મદદ કરે છે અને આપણને બીજા કોઈ પણ જે એવા અંતરાય હોય છે એને કેવી રીતે પાર કરવાને એના માટે કેવી રીતે દ્રઢ નિશ્ચય રાખવો એ આપણને એમના અવતારમાંથી પ્રેરણા મળે છે. સીતારામચંદ્ર ભગવાન કી જય. હવે આપણે
આગળ આજે એક શ્લોક હજી પણ લેવાનો પ્રયત્ન કરીશું. અને તમને બધાને તો ખબર જ છે, આપણા માટે બહુ જ અત્યંત રોચક, એકદમ ભગવાનના બધા અવતારોનું મૂળ એવા શ્રી કૃષ્ણ અને બલરામજી, એમના ઉપરનો આ શ્લોક છે. હા, એક બહુ જ ખાસ એમાં તમને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કહી દઉં કે આ અવતારોના વર્ણનમાં કૃષ્ણજીને બલરામજીને લીધા પછી સૂત ગોસ્વામી મહારાજને થયું કે આ તો મિસ્ટેક થઈ ગઈ. હે, કૃષ્ણજીને અવતાર કેવી રીતે ગણાય? એટલે આ તો ભૂલ થઈ ગઈ. એટલે 28મા શ્લોકમાં ફરીથી ક્લેરિફાય કરે છે. શું કહે છે? એ તે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. બરાબર, કૃષ્ણ અવતારી છે, ભગવાન છે, એ કહે છે. અહીંયા આગળ પણ તમે જુઓ, અત્યાર સુધીના અવતારોમાં પણ એમને જે કહેવાય કે ભગવાન શબ્દનો ઉપયોગ નથી કર્યો. અહીંયા આગળ પણ એ ભગવાન શબ્દનો ઉપયોગ કરે છે. એટલે આપણે આ શ્લોકનું પઠન કરીશું. 23મો શ્લોક છે, પ્રથમ સ્કંદ અને 3ય અધ્યાય અને 23મો શ્લોક આપણે બધા એનું કરીશું. ઓકે, try to share the screen. Hare Krishna, Krishna Krishna, Hare Hare Ram, Ram Ram, Hare Hare. विंसे विंसति में कृष्णेषु प्राप्य जन्मनि रामकृष्णाविति भुवो भगवान् हरतरम् एकोनविंशे विंशति में कृष्णु प्राप्य जन्मनि रामकृष्णाविति भुवो भगवान् हरतरम्. यस प्रभुजी, જેને કોઈ સૂત અત્યારે ના બોલાવ્યું હોય એ બોલાવી શકે છે. एकोनविंशे विंशति में रामकृष्ण विति भुवो भगवान् हरभद्रम् माताजी. एकोनविंशे विंशति में कृष्णेषु प्राप्य जन्मनि रामकृष्णाविति भुवो भगवान् हरतरम्. एकोनविंशे विंशति में कृष्णेषु प्राप्य जन्मनि रामकृष्णाविति भुवो भगवान् हरतरम्. अनुवाद वांचीશું આપણે. एकोनविंशे 19માં
एकोनविंशे 19 વિંશતિ મે 20મા અવતારમાં પણ વિંશતિ મે 20મા અવતારમાં પણ વૃષ્ણિસુ વૃષ્ણિ વંશમાં વૃષ્ણિસુ વૃષ્ણિ વંશમાં પ્રાપ્ય લઈને प्राप्य લઈને જન્મની જન્મ જન્મની જન્મ રામ બલરામ राम બલરામ કૃષ્ણો શ્રી કૃષ્ણ કૃષ્ણ શ્રી કૃષ્ણ આવી રીતે ઇતિ આવી રીતે જગતનો ભુવ જગતનો ભગવાન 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 અહરત દૂર કર્યો अहरत દૂર કર્યું દૂર કર્યું પરમ ભાર પરમભાર 19મા અને 20મા અવતારમાં ભગવાન પોતે વૃષ્ણિ પરિવારમાં યદુકુળમાં ભગવાન બલરામ અને ભગવાન શ્રી કૃષ્ણ તરીકે આવ્યા અને એમ કરીને એમણે પૃથ્વીનો ભાર દૂર કર્યો. આવા જેણે અત્યાર સુધી ના વાંચ્યું હોય વાંચી શકે છે. કોણ વાંચશે? હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ રામ. વાંચી નાખો ને અમરીશ પ્રભુ, તમે વાંચો. હરે કૃષ્ણ. Powered by His Divine Grace શ્રી પ્રભુપાદ કી જય. આ શ્લોકમાં ભગવાન શબ્દનો વિશિષ્ટ ઉલ્લેખ દર્શાવે છે કે બલરામ અને કૃષ્ણ એ ભગવાનના મૂળ સ્વરૂપો છે. આને આગળ ઉપર વિગતથી સમજાવવામાં આવશે. આપણે આ અધ્યાયના પ્રારંભે શીખ્યા છીએ તેમ ભગવાન કૃષ્ણ પુરુષનો અવતાર નથી. તેઓ પોતે પ્રત્યક્ષ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને બલરામ ભગવાનના પ્રથમ પૂર્ણ અંશ અવતાર છે. બલદેવમાંથી અવતારોનું પ્રથમ મંડળ વાસુદેવ, સંકર્ષણ, અનિરુદ્ધ અને પ્રદ્યુમ્ન વિસ્તરે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે વાસુદેવ છે અને બલદેવ સંકર્ષણ છે. હરે કૃષ્ણ. કી જય. ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતાય. આપણે બહુ ડિટેલમાં આગળ જોવાનું છે 28મા શ્લોકમાં. એટલે આ અવતાર ભગવાનનો જે છે અવતાર ન કહી શકાય, અવતારી છે. એટલે એમાં કૃષ્ણ અને બલરામ આ શ્લોકમાં બંનેનો સમાવેશ થયેલો છે. રાઈટ. બલરામ પણ ભગવાનના પૂર્ણાંશ છે, ભગવાનમાંથી જ વિસ્તરણ પામેલા છે. અને અહીંયા આગળ આપણને જણાવ્યું છે એ રીતે બલરામજીમાંથી બાકીના બધા વિસ્તરણો પણ થાય છે. સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને વાસુદેવ એ ચાર જે એમના એક્સપાન્શન છે એ પણ બલરામજીમાંથી થાય છે. અને ફરીથી પછી સંકર્ષણમાંથી આગળ ફર્ધર જે પુરુષ અવતારો જે છે એનું પણ સર્જન થાય છે. એટલે એમ કહી શકાય કે સંપૂર્ણ જે સૃષ્ટિ જે છે એ આ રીતે પ્રગટે છે. ભગવાન કૃષ્ણ અને બલરામજી જે છે એ ગોલોક વૃંદાવન ધામમાં સતત લીલા કરતા હોય છે. અને એ લીલા જેને કહેવાય કે અત્યંત જે આધ્યાત્મિક રીતે ઉન્નત થાય છે એ ભક્તોને પણ એમાં ભાગ લેવાનો મોકો મળે છે. અને આપણે ગોલોકાચાર્ટ જ્યારે જોઈએ છીએ, આપણે અહીંયા ભાગવતમમાં પણ ગોલોકાચાર્ટ જોયો હતો, ત્યારે પણ આપણે જોયું હતું કે જે આધ્યાત્મિક જગત છે, આધ્યાત્મિક જગતમાં જેવી રીતે આપણે વૈકુંઠ જોયું હતું, જે નારાયણજીનું ધામ છે, એની ઉપર આપણે અયોધ્યાપુરી જોઈ હતી, એના ઉપર આપણે જોયું હતું કે દ્વારિકા, મથુરા, જગન્નાથપુરી એ અને એની ઉપર જ્યારે જઈએ ત્યારે ગોલોક વૃંદાવન ધામ આવે છે કે જેમાં ભગવાન જે છે એ કૃષ્ણ બલરામ રૂપે લીલા કરી રહ્યા છે. એટલે આ ભગવાન જે છે એ એમનું ઓરિજિનલ સ્વરૂપ છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિપો ગોવિંદ સર્વ કારણ કારણમ ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. ભગવાનનું ધામનું પણ એમાં વર્ણન છે કે ભગવાનનું ધામ જે છે કેવું છે, તો ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ. એટલે ચિંતામણી પથ્થરો જે છે કે જે ખાલી ચિંતન કરવાથી જે જોઈએ આપી એવા પથ્થરો તો ત્યાં રસ્તામાં પડેલા છે, પણ ગોપબાલોને એની પડી નથી, એને તો કાનાની પાછળ જવું છે. રાઈટ. કલ્પ વૃક્ષ, બધા વૃક્ષો જે છે કલ્પ વૃક્ષ છે, જે કલ્પના કરે આપે. ચિંતામણી પ્રખર સદ્મ કલ્પ વૃક્ષ. બધી ગાયો છે સુરભી ગાયો છે, અને એવા ધામમાં ભગવાન જે છે એ લીલા કરી રહ્યા છે. બહુ જ સરસ ડિટેલમાં આપણે આગળ 28મા શ્લોકમાં જોશું.
આજે આપણે અહીંયા આગળ જ એન્ડ કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ की जय. श्री राम की जय. श्री कृष्ण हरे कृष्ण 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 हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण प्रभु जी हरे कृष्ण कृष्ण हरे कृष्ण प्रभु